वडनगर शहर અને ગામડાઓમાં વરસાદી પાણી જ પાણી. વડનગર તાલુકા સેવા સદન આગળ પણ પાણી ભરાયા. તાનારીરી ખાતે પાણી ભરાઈ રહેતા તંત્રની પોલ ખુલી. વડનગર શહેરમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન સદંતર ફેલ. ધારાસભ્ય સહિત અધિકારીઓ અને સ્થાનિક આગેવાનોની કામગીરી પર ઉઠ્યા છે સવાલ. રિપોર્ટર અર્જુન ઠાકોર સાથે ફારૂક મોહમ્મદ, વડનગર. પેલી બાજુ જવું છે દરવાજા